ચલો ગુડ મોર્નિંગ ગાઈસ. અત્યારે વાગ્યા છે સવારના 8. હવે આપણે રેડી તૈયાર થઈ ગયા છીએ. અહીંયાથી હવે જઈશું નાસ્તો કરવા. નાસ્તો કરીને પછી જોઈએ ચિલ્ડ્રન ન્યુટ્રિશન પાર્કમાં જવું હશે તો ત્યાં જઈશું, નહીંતર પછી નીકળીશું ડાયરેક્ટ આપણે કરજણ ડેમની વિઝિટ કરીને પછી ત્યાંથી આપણે પહોંચ્યા. તો આ વ્લોગમાં બન્યા રહો, અને જો તમને મજા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો, કારણ કે વિડીયો બનાવવામાં છે ને બહુ જ મહેનત થાય છે, એટલે થોડો સપોર્ટ તમારો બી દેખો. તો આ ટકો આપણા રૂમમાં આવી ગયો છે ને એસીનું રિમોટ લઈને હવે મથે છે. ઓય ટકા શું કરવું તારે? એ શું એસીમાં શું કરવું તારે? હા ગમે. આ વ્યૂ છે આપણે સર્કિટ હાઉસનો. અહીંયા આપણે નાસ્તો કરવા માટે આવ્યા છીએ. હવે અહીંયાથી હટી પછી નીકળજો. અને આ આખો વ્યૂ છે. અહીંયાથી સરદાર સાહેબની પ્રતિમા દેખાય છે, અને આ આગળ પર્વતમાળા ને એ બધું છે. આ એકતા નર્સરીનું અહીંયા બોર્ડ મારેલું છે. ના નર્મદા રિવર. તો ચાલો હવે આપણે આવી ગયા છીએ આરોગ્ય વન ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ગુજરાત. ને આ અહીંયાથી એની એન્ટ્રી છે. આ જે છે એ આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી દ્વારા આનું કરવામાં આવ્યું હતું ઓપનિંગ. અને આ છે આપણું આખું ગ્રુપ. અહીંયા આપણે ગોલ્ફ કાર્ટ ને એવું બધું છે. જોઈએ અંદર શું શું જોવાનું છે, જોઈને તમને બતાવીએ થોડી વારમાં. તો દૂર સુધી લાગે છે, સામે બી દેખાય છે થોડું. ચાલો હવે આપણે આરોગ્ય વનની વિઝિટમાં છીએ, અને આરોગ્ય વનમાં બધું જોઈએ છીએ. ઇન્ડોર પ્લાન્ટ સેક્શનનું છે કે ભાઈ આની અંદર ઝાડવા કઈ રીતે ઉગાડવાનું એ છે. સ્ટેચ્યુ બનાવેલા છે, સિટિંગ એરિયા છે, આ ટાઈપનું વચ્ચે ગાર્ડન જેવું બનાવેલું છે. ફોટોગ્રાફીનું પોઈન્ટ જેવું બનાવેલું છે. અને બાકી આ આપણું ગ્રુપ અહીંયાથી ચાલતું આવે છે. અહીંયા આગળ ફુવારા જેવું છે. અહીંયા સ્ટેચ્યુ બનાવેલું છે, અને આ એક આપણું ગ્રુપ ચાલતું ગયું. ઓક્સિજન આપણે ઓફિસમાં રાખી શકીએ એવા પ્લાન્ટ લગાવેલા છે. ફર્સ્ટ આ એડેનિયમ છે, ડેઝર્ટ રોઝ તરીકે પણ ઓળખવામાં આવે છે, અને વધારે પાણીની જરૂર નથી હોતી. અને અહીંયા સેન્સિવિરિયા છે જેને સ્નેક પ્લાન્ટ પણ કહેવાય છે. આ પણ મેક્સિમમ ઓક્સિજન આપે છે. અત્યારે જે મોટું ઝાડ છે એ 28 વર્ષ જૂનું છે, રિપ્લાન્ટેશન કરવામાં આવે છે. 28 વર્ષ જૂનું છે. અને આ જે ઉપરનો જે શેપ છે એ ઘોડાની પૂંછડી જેવો છે, એટલા માટે એને પોનીટેલ પામ કહેવામાં આવે છે. અને અહીંયા નીચેનો જે શેપ છે હાથીના પગ જેવો છે, એટલા માટે એલિફન્ટ ફૂટરી તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આને તમે 2.5 થી 3 મહિના સુધી પાણી ના આપો તો પણ આ જીવિત રહે છે, કારણ કે એનો જે નીચેનો શેપ હોય છે ઘડા જેવો હોય છે, તો એમાં એ પાણી એબ્ઝોર્બ કરીને રાખે છે. અને આ જે પાન છે એના તમે કંઈક ડેકોરેશનની વસ્તુ કે પછી બુકે એવું બનાવો તો પછી 25 થી 30 વર્ષ સુધી સારું રહે છે, કલર પેઇન્ટ કરીને રાખો તો. ગ્રીન ના હોય પણ સુકાયેલું છે, આપણે સુકાયેલા પાન એની વેરાયટી બનાવે ને એ રીતે. પછી આ ગ્લાસમાં જે છે ગ્લાસ પોટમાં એ એર પ્લાન્ટ છે. એને જમીન ખાદ ખોરાકની કે પાણીની જરૂરત નથી હોતી, એ હવામાંથી જ એનું પોષણ લઈ લે છે. એર પ્લાન્ટ. અહીંયા રિબન ઘાસ છે, એ ઇન્ડોર પણ છે અને આઉટડોર પણ છે. આ જે ઉપરનો હાથ છે ને એ કુદરતનો છે, જે નીચેનો છે મનુષ્યનો છે. કુદરત હંમેશા મનુષ્યને આપે છે, એની કેર કરવી જોઈએ, મેસેજ આપવામાં આવે છે. પાછળ જે લીમડાનો ઝાડ છે 2 હાથની વચ્ચે સાચવીને રાખ્યું ને એવું તમને જોવા મળશે. તો સેવ ધ પ્લાન્ટનો મેસેજ આપવામાં આવે છે. ત્યાં જઈને ફોટો પણ લઈ શકો છો. પર
અલગ અલગ માછલીઓ છે, અલગ અલગ કલરની બધી માછલીઓ છે. ચલો હવે આપણે એક આ વ્યૂ પોઈન્ટ ટાઈપનું છે, અહીંયા ફોટોગ્રાફીનું ને એનું લાગે છે. હવે ત્યાં જઈએ. આરોગ્ય વન ઉપર આવો બકા ત્યાંથી રીતે અંદર. ચલો અહીંયા હવે ફોટોગ્રાફી પોઈન્ટ છે, અહીંયા આપણે ફોટોગ્રાફી કરી પછી આગળ વધીએ પાછા. આમને લજામણી કહેવામાં આવે છે. ખાલી એક વખત અડાડો ને એટલે અત્યારે તોલું થવા મળે છે. એનું જે ફર લાગે છે ને આમ લાંબી હોય દાંડી, આમ કાંટા જેવું હોય, તો એનો ખોરાક તમે આ ફૂડમાં ઉપયોગ કરો ને તો 2-3 દિવસ સુધી ભૂખ જ ના ઉપરથી દેખાશે. આનો ખોરાક એટલું આની ભાજી બનાવી છે ના, આ એના આ રીતે હોય છે. અહીંયા ફળ લાગતા હોય છે, ફળ જ આપણે આ કાંટા જ હોય. ભણવામાં આવતું આપણને એમ કરો ને જો કરમાઈ જશે. લાજવંતી છે. જો જમ બધા કરી લીધું અમે કયું ના અડધી કલાક થયા કરતા હતા. એવું છે? હા, જલ્દી જોરી હા ફ્રેક્ચર માટે યુઝ થાય. આમ હાડકું તૂટી ગયું હોય ને જલ્દી જોઈન્ટ લઈ લે. ચલો આ છે આપણી સોવેનિયર શોપ. અહીંયા બધા અલગ અલગ પ્રકારની શોપો છે. માટીના વાસણ છે, આગળ અહીંયાનું પ્લાન્ટનું ને એ બધું મળે છે. અહીંયા લાકડાની આઈટમો મળે છે એ રીતે. અને અહીંયા છે આરોગ્ય પ્લાન્ટ સેલ શોપ, બાંબુ ક્રાફ્ટની વેરાયટી. અહીંયા આપણે અહીંયા આરોગ્ય વનમાંથી કોઈ બી પ્લાન્ટ કે એવું પરચેસ કરવું હોય તો એ આપણે અહીંયાથી થઈ જશે. આપણું ગ્રુપ ચાલ્યું જાય છે.